તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી અમારા સંવાદદાતા કુંજન દીક્ષિત સાથે. આજ રોજ ખેડ બ્રહ્મા ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાની રચના કરવામાં આવી હતી, જેમાં ખેડ બ્રહ્માના યુવા મોરચા પ્રમુખ બ્રિજેશ પ્રજાપતિ અને મહામંત્રી જયમીન પટેલની જે નિમણૂક કરવામાં આવી હતી, જેમાં યુવા મોરચાની પ્રમુખ બાદ ઉપપ્રમુખ મંત્રી અને કારોબારી સભ્યોની પણ રચના કરવામાં આવી, જેમાં આજરોજ ખેડ બ્રહ્મા કાર્યાલય પર દરેક હોદ્દેદારોને નિમણૂક પત્ર આપી સન્માન કરવામાં આવ્યા, જેમાં ખેડ બ્રહ્મા સાહેબ પ્રમુખ અરવિંદભાઈ રાવલ, મહામંત્રી પ્રશાંતભાઈ પટેલ, મહામંત્રી રાજેન્દ્રસિંહ બાપુ, જિલ્લા ઉપપ્રમુખ પલ્લવભાઈ રાવલ, સોશિયલ મીડિયા ખેડ બ્રહ્મા ઇન્ચાર્જ અંકુર જાની, આઈટી સેલના જીગર વૈષ્ણવ અને પદાધિકારીઓ દ્વારા કાર્યક્રમ યોજાયો હતો અને અરવિંદભાઈ રાવલ દ્વારા યુવા મોરચાની ટીમ આગળના કાર્યક્રમો અને ટીમને મજબૂત બનાવવા સલાહ સૂચન કરવામાં આવી અને ભારત માતા કી જયના જયકાર સાથે યુવા મોરચાની ટીમની શરૂઆત કરવામાં આવી. ફરી મળીશું નવા સમાચારો સાથે અમારા સંવાદદાતા કુંજન દીક્ષિત સાથે. આપ જોતા રહો એચબીએન ટીવી ન્યૂઝ. અત્યારે આખા જિલ્લામાં અને ગુજરાત પ્રદેશમાં યુવા મોરચાની નવનિયુક્ત પદાધિકારીઓ તેમજ કારોબારીની નિમણૂક થઈ રહી છે, ત્યારે આજરોજ ખેડ બ્રહ્મા શહેરમાં ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાની નિમણૂક અને પદાધિકારીઓ તેમજ કારોબારીની નિમણૂક આજરોજ આપેલ છે. એમાં બ્રિજેશભાઈ પ્રજાપતિને પ્રમુખ અને જયમીનભાઈ પટેલને મહામંત્રી તરીકે નિમણૂક આપી છે. ત્યારબાદ યુવા મોરચાના હોદ્દેદારો અને કારોબારીને આજરોજ માનનીય મારા બંને મહામંત્રી શ્રી રાજેન્દ્રસિંહ ચૌહાણ તેમજ પ્રશાંતભાઈ પટેલ બંનેને સાથે રાખીને આજે બધા જ યુવા મોરચાના પદાધિકારી તેમજ કારોબારીને નિમણૂક પત્ર આપેલ છે અને એમને શીખ પણ આપેલ છે કે ગુજરાતમાં યુવા મોરચો એ મોખરે છે, યુવા મોરચાની કામગીરી એ બધી જગ્યાએ વખણાય છે, એમ ખેડ બ્રહ્મા શહેરમાં પણ યુવા મોરચો સત્વરે સરસ રીતે કામગીરી કરે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભકામના સાથે વંદે માતરમ, ભારત માતા કી જય.